હેલો મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઈટ એન્ડ એન્જોય વિથ પ્રતીકમાં. તો મિત્રો, આજે આપણે બનાવીશું સત્યનારાયણ ભગવાનનો મહાપ્રસાદ. તો આ મહાપ્રસાદ વધારે પડતો સૌરાષ્ટ્રમાં સત્યનારાયણ ભગવાનની કથામાં બનતો હોય છે. તો આને આપણે શુદ્ધ દેશી ઘીનો શીરો પણ કહી શકાય. તો આ શીરામાં આપણે શુદ્ધ દેશી ઘી, ફૂલ ફેટવાળું દૂધ અને ડ્રાયફ્રૂટનો ભરપૂર ઉપયોગ કરીને આપણે બનાવશું. તો ચાલો મિત્રો, બનાવવાનું ચાલુ કરીએ સત્યનારાયણ ભગવાનની કથામાં બનતો મહાપ્રસાદ. મહાપ્રસાદ બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. ડ્રાયફ્રૂટમાં આપણે બદામ લીધી છે, કાજુ, પિસ્તા, કિસમિસ, કાચા સિંગદાણા, દાડમના દાણા, કેળા અને સફરજન. 250 ગ્રામ રવો લીધો છે, 250 ગ્રામ ખાંડ અને 250 ગ્રામ દેશી ઘી. મિત્રો, મેં 750 ગ્રામ દૂધ લીધું છે ફૂલ ફેટવાળું, અને મેં એને ગરમ કરી લીધું છે. પ્રસાદ બનાવવા માટે આપણે કઢાઈ મૂકશું. હવે ઘી નાખીને થોડું ગરમ થવા દઈએ. હવે રવો નાખશું. રવાને આપણે ધીમા તાપે બરાબર શેકી લઈશું. રવાને આપણે સહેજ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી ઘીમાં શેકવાનો છે. તો મિત્રો, રવો આપણો શેકાઈ ગયો છે. હવે આપણે આમાં દૂધ નાખશું. હવે ખાંડ નાખશું. થોડા સિંગદાણા નાખશું. મિત્રો, પ્રસાદ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઉતારી લેશું. તો મિત્રો, આપણો મહાપ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. એને સજાવવા માટે મેં ફ્રૂટ, તુલસી પત્તા અને ડ્રાયફ્રૂટ ઉપરથી સજાવી દીધું છે.